આજે આપણે વડાપાઉં બનાવીએ છીએ. તો પહેલાં શરૂઆતમાં હું બટેટા બાફવા મૂકું છું. એમાં 4 ગ્લાસ પાણી જોશે. હવે બાફવા મૂકું છું. આ વડાપાઉંનો જુદો મસાલો કરું છું. એમાં 1 ચમચી તેલ જોશે. ત્રણ કળી લસણની જોશે. 1 ચમચો જીરું જોશે. 1 ચમચો જીરું જોશે. 1 ચમચો સૂકા ધાણા જોશે. ને 1 ચમચો નારિયેળ સૂકું. આ બધો મસાલો પહેલા શેકી નાખવાનો ધીમે તાપે. તાપ ધીમો રાખવાનો. સાવ ધીમે તાપે શેકવાનો. આમાં 1 ચમચો મરચું નાખવાનું. નિમક નાખવાનું 1 ચમચી. પાછું હલાવવાનું. બહુ તીખું ના જતું હોય ને તો ઓછું મરચું નાખવાનું. ને લસણ નાખાતો હોય તો ચાલે, ના નાખીએ તો. આ શેકાઈ ગયો છે. હવે મશીનમાં કરી નાખવાનો. આ મસાલો હવે ઠરી ગયો છે. આપણે જ્યુસરમાં નાખીને એને જ્યુસર કરવાનું છે. હવે આ મશીનમાં કરું છું મસાલો. આ મસાલો દરાઈ ગયો છે. હવે કાઢું છું. આવો થવો જોઈએ, અચકચરો. હવે બટેટા બફાઈ ગયા છે. કુકર ખોલું છું. આ બફાઈ ગયા છે. એની છાલ કાઢી નાખવાની. આ બટેટા બફાઈ ગયા છે. હવે એનો છૂંદો કરી નાખવાનો. બહુ ઓલું અચકચરો રાખવાનો. આ થઈ ગયો છે. હવે બટેટાનો વઘાર કરવાનો. 3 ચમચી જેટલું તેલ નાખવાનું. એમાં 1 ચમચી રાઈ નાખવાની. 1 ચમચી જીરું નાખવાનું. પછી આદું નાખવાનું 1 ચમચી. મરચાં 2 ચમચી નાખવાના. લીમડો નાખવાનો. પછી આને હલાવવાનું. પછી આ બટેટાનો માવો આમાં નાખી દેવાનો. આ વઘાર કર્યો હોય ને એમાં. બે ચમચી નિમક નાખવાની. લીંબુનું પાણી નાખવાનું 2 ચમચી. પછી હલાવવાનું. પછી ધાણા નાખવાના. 1 ચમચી જેટલી હળદર નાખવાની.
મસાલો તૈયાર છે, ઠરવા મૂકવાનો. આ બટેટા ઠરે ત્યાં સુધીમાં આપણે આ લોટ, ચણાનો લોટ છે એને ડોઈ નાખીએ. એમાં 1 ચમચી, અડધી ચમચી મરચું નાખવાનું, 1 ચમચી નિમક નાખવાનું, સોડા બાયકાર્ડ અડધી ચમચી નાખવાની, થોડીક હળદર નાખવાની, પછી પાણીથી લોટ બાંધવાનો. બહુ ઢીલોય નહીં ને બહુ જાડોય નહીં રાખવાનો. આ થઈ ગયો છે. હવે આપણે તેલ ગરમ કરશું. ત્યાં સુધીમાં આપણે આ બટેટાનો ગોળ વાળી લઈશું, માવાને. ગરમ છે જે આ બટેટાને રાઉન્ડ કરવાના. આ 4 બટેટા હતા, એમાં 8 બટેટાવાળા થયા ને હવે હું તરીશ. બહુ ધીમોય તાપ નહીં ને બહુ આકરોય તાપ નહીં રાખવાનો. આ તેલ થઈ ગયું છે. હવે હું આ લોટમાં બોરી ને પછી ભજીયા પાડીશ. બટેટા વડા થઈ ગયા છે. હું લીલી ચટણી ચોપડું છું આ બ્રેડની અંદર, બે સાઈડમાં. પછી એક સાઈડમાં લાલ ચટણી.